વેલકમ ટુ સીડી એજ્યુકેશન. આજના વિડીયોની અંદર આપણે જોઈએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની સામયિક ટેસ્ટ છે, જેના માર્ક્સ છે 25. તેની સંપૂર્ણ વિગતવાર આન્સરશીટ અને સમજૂતી સાથે આજના વિડીયોની અંદર આપણે જોઈએ. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. 1, ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? જવાબ, વાસ્કો દ ગામા. 2, નીચેનું વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. નીત્સે નામના જર્મન લેખકે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું હતું. જવાબ, વિધાન સાચું છે. 3, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ, બંધારણ. 4, ખાલી જગ્યાને માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે. જવાબ, 10 ડિસેમ્બર. 5, એક વાક્યમાં જવાબ આપો. ભારતનો દક્ષિણતમ છેડો ક્યાં નામે ઓળખાય છે? જવાબ, ઇન્દિરા પોઈન્ટ. પ્રશ્ન વિભાગ 2, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન 6, ડેલહાઉસીએ ક્યાં ક્યાં સુધારાવાદી કાર્યો કર્યા? જવાબ, ડેલહાઉસીએ સુધારાવાદી કાર્યો નીચે મુજબ હતા. ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી. 2, તેના સમયમાં ઈસવીસન 1853માં ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલમાર્ગ શરૂ થયો. 3, તેણે ભારતમાં આધુનિક ટપાલ સેવા શરૂ કરી. 4, તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ કર્યો. 5, તેણે ભારતમાં અંગ્રેજી કેળવણીથી વ્યવસ્થા કરી. 5, તેણે બાળ લગ્ન પર પ્રતિબંધ મૂક્યો. 6, તેણે વિધવા પુનઃલગ્નને છૂટ આપતો કાયદો ઘડ્યો. 7, તેણે જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કરી. 8, તેણે કંપનીના સરકારના વહીવટમાં સુધારા કર્યા. આમ તે ઘણો સુધારાવાદી હતો. પ્રશ્ન 7, રાષ્ટ્રસંઘના ઉદ્દેશો ક્યાં ક્યાં છે? જવાબ, રાષ્ટ્રસંઘના મુખ્ય ઉદ્દેશો નીચે પ્રમાણે હતા. 1, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવી. 2, દરેક રાષ્ટ્રે બીજા રાષ્ટ્રને અખંડિતતા જાળવવી. 3, દરેક રાષ્ટ્રે યુદ્ધ નીતિનો ત્યાગ કરવો. 4, આંતરરાષ્ટ્રીય સંબંધો વિકસાવવા. 5, આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો વાટાઘાટો દ્વારા કે મધ્યસ્થી દ્વારા શાંતિથી ઉકેલ લાવવો. 6, જો કોઈ રાષ્ટ્ર રાષ્ટ્રસંઘની કે અન્યની મધ્યસ્થીની અવગણના કરશે તો રાષ્ટ્રસંઘ એ રાષ્ટ્રને બળવાખોર રાષ્ટ્ર જાહેર કરશે અને સંઘના બધા જ રાષ્ટ્રો સંબંધ કાપી નાખશે. 7, ગરીબી, બેકારી, અજ્ઞાનત અને નિરક્ષરતા એ યુદ્ધના મૂળ કારણો હોવાથી તે દૂર કરવા બધા સભ્ય રાષ્ટ્રોએ પ્રયત્નો કરવા. પ્રશ્ન 8, ભારત એક બિન સાંપ્રદાયિક રાજ્ય છે, વિધાન સમજાવો. જવાબ, ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવે છે. ભારત સરકાર કોઈ પણ
કોઈ પંથ કે ધર્મને વરેલી નથી, એટલે કે દરેક રાજ્ય બધા જ ધર્મોને સમાન ગણે છે. રાજ્યની નજર ધર્મને કારણે કોઈ ઊંચું નીચું નથી. ભારતની દરેક નાગરિકને પોતપોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિરપક્ષ અને તટસ્થ છે. ભારતના બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત એક બિન સાંપ્રદાયિક રાજ્ય છે. પ્રશ્ન 9. બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે, વિદ્યાર્થી તરીકે આપતા વિચારો વ્યક્ત કરો. જવાબ: શોષણ વિરોધી હકથી દરેક નાગરિકને શોષણ વિરુદ્ધ રક્ષણ આપવામાં આવ્યું છે. આ હક દ્વારા બાળમજૂરી પર કાયદાની પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હક મુજબ 14 વર્ષથી નીચેના ઉંમરના બાળકોને જોખમ ભરેલા સ્થળોએ નોકરીમાં રાખવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આથી બાળમજૂરી સજાપાત્ર ગુનો ગણાય છે. પ્રશ્ન 10. નીચેના પારિભાષિક શબ્દોનો અર્થ લખો. પેલો કર્કવૃત, વિશ્વવૃતથી 23 અંશ અને 30 અંશને અંતરે ઉત્તરમાં આવેલા અક્ષાંશવૃતને કર્કવૃત કહે છે. 2. અપ્સરી પ્લેટ, કેટલીક જગ્યાએ મૃદાવરણીય પ્લેટો એકબીજાથી અલગ અથવા દૂર થઈ રહી છે. આ પ્લેટો અપ્સરી પ્લેટ કહેવાય છે. અપ્સરણની ક્રિયા ભૂપૃષ્ઠ પર સ્તરભંગ થાય છે. વિભાગ સી. પ્રશ્ન 11. ટૂંક નોંધ લખો. 1. વેલસંગની સંધિ 1919. ઈસવીસન 1919માં ફ્રાન્સની રાજધાની પેરિસમાં મળેલા મિત્ર રાષ્ટ્રોએ શાંતિ પ્રક્રિયા હાથ ધરી, જે પેરિસ શાંતિ સંમેલન તરીકે પ્રસિદ્ધ બની. તેમાં 58 જેટલા કમિશન અને 145 જેટલી બેઠકો બોલાવવામાં આવી. આ સંમેલનમાં જર્મની સાથેની સમજૂતી વેલ્સેનના શિષ્યમહેલમાં કરવામાં આવી હતી, તેથી તે વેલ્સેનની સંધિ તરીકે ઓળખાય છે. અંતે મિત્ર રાષ્ટ્રોએ હારેલા રાષ્ટ્રો પર જૂન 1919માં વેલસંગની સંધિ લાદી. આ સંધિમાં 4 પ્રકારની જોગવાઈ કરવામાં આવી. 1. પ્રાદેશિક વ્યવસ્થા. 2. લશ્કરમાં ઘટાડો. 3. યુદ્ધદંડ. 4. અન્ય જોગવાઈઓ. આ સંધિમાં અમેરિકાના પ્રમુખ રુડ્રો વેલ્સિન, બ્રિટિશ વડાપ્રધાન લોર્ડ જ્યોર્જ અને ફ્રાન્સના વડા ક્લેમેન્સોએ મહત્વની કામગીરી કરી. જર્મની પર 6.5 અજબ પાઉન્ડનો લાદવામાં આવ્યો. ફ્રાન્સ જર્મનીનો રૂહર પ્રાંત પડાવી લીધો. રહાઈન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મુકાઈ. રહાઈન પ્રદેશની કિલ્લાબંધીની મનાઈ ફરમાવવામાં આવી. ખનીજોના સમુદ્ર પ્રદેશો 15 વર્ષ માટે ફ્રાન્સને અપાયા. જર્મનીના મોટાભાગના સંસ્થાનો પડાવી લેવામાં આવ્યા. ઓલેન્સ અને રોલેન્સ પ્રાંત ફ્રાન્સને પાછા મળ્યા. કોલસો અને લોખંડનો જથ્થો ફ્રાન્સ અને મિત્રરાષ્ટ્રોને આપવાનું નક્કી કર્યું. આ શરતો બંદૂકના નાળચે નક્કી કરવામાં આવી. આથી જર્મનીનું અર્થતંત્ર છિન્નભિન્ન થઈ ગયું. આથી જર્મની પ્રજા હતાશ અને નિરાશ થઈ.
પ્રશ્ન 12. ભારત સ્થાન, કદ અને વિસ્તાર વિશે લખો. ભારતનું સ્થાન. ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં મધ્ય સ્થાને આવેલો દ્વિકલ્પ વાળો દેશ છે. તેના મુખ્ય ભૂમિભાગ સિવાય તેમાં બે દ્વીપ સમૂહ લક્ષ્યો અને અંદમાન નિકોબાર ટાપુઓનો સમાવેશ થાય છે. તેનો મુખ્ય ભૂમિભાગ 8 અંશ અને 4 સેમી અને 37 અંશ અને 6 સેમી ઉત્તર અક્ષાંશ વૃત્તની વચ્ચે તેમજ 68 અંશ અને 7 મી અને 97 અંશ અને 25 મિનિટે પૂર્વ રેખાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે. ભારતનો મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. તે 23 અંશ 30 સેમી ઉત્તર અક્ષાંશ વૃત્ત પર આવેલો છે. ત્યાર પછી જોઈએ ભારતનું કદ. ભારતનું કદ ખૂબ વિશાળ છે. તેની આજુબાજુ અરબ સાગર, હિન્દ મહાસાગર અને બંગાળની ખાડી છે. તેના તાંબામાં રહેલ લક્ષદ્વીપો ટાપુઓ અરબ સાગરમાં તથા અંદમાન નિકોબાર ટાપુઓ બંગાળની ખાડીમાં છે. ભારતની વ્યાય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તરે ચીન, નેપાળ અને ભૂતાન, પૂર્વ બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણે શ્રીલંકા ભારતના પાડોશી દેશો છે. ભારતનો વિસ્તાર. ભારતનું ક્ષેત્રફળ 32.8 લાખ ચોરસ કિલોમીટર છે. તે જગતના ભૂક્ષેત્રના માત્ર 2.42% જેટલું છે. ક્ષેત્રફળ સંદર્ભે ભારતનો ક્રમ જગતમાં 7મો છે. ભારતથી મોટા 6 દેશો રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયા છે. ભારતના આ અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો સરખા છે, જે 20 અંશથી 30 અંશ જેટલા છે. ઉત્તર દક્ષિણ અંતર 3,214 કિલોમીટર અને પૂર્વ પશ્ચિમ અંતર આશરે 2,933 કિલોમીટર છે. કર્કવૃત ભારતની મધ્યમાંથી પસાર થઈ દેશના લગભગ 2 સરખા ભાગ કરે છે. પૂર્વ અને પશ્ચિમે આવેલા સ્થળોના સ્થાનિક સમયમાં આશરે 2 કલાકનો ફરક છે. ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર જિલ્લામાં સ્થાનિક સમય પરથી જ ભારતનો પ્રમાણ સમય ગણાય છે. ભારતનો ભાગ થોડો વધારે વિસ્તૃત છે. દક્ષિણનો ત્રિભુજાકાર ભાગ દક્ષિણ તરફ સાંકડો થતો જાય છે. દક્ષિણમાં દ્વિકલ્પીય ઉચ્ચ પ્રદેશો આવેલા છે. દક્ષિણમાં દરિયા કિનારાના મેદાનો પણ આવેલા છે. હવે જોઈએ વિભાગ ડી. પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પ્રશ્ન 13. બંધારણમાં સમાવિષ્ટ મૂળભૂત ફરજો જણાવો. જવાબ, ભારતના બંધારણમાં સમાવિષ્ટ મૂળભૂત ફરજો નીચે મુજબ છે. 1. બંધારણનું પાલન કરવું અને રાષ્ટ્રને વફાદાર રહેવું. 2. બંધારણમાં વ્યક્ત થયેલા આદર્શો અને તેમજ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવો, ગૌરવ જાળવવું. 3. સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદાત્ત વિચારોને માન આપવું. 4. પ્રેરણાદાયી આદર્શોને માન તેમજ તેનું પાલન કરવું. 5. દેશમાં સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું રક્ષણ કરવું. 6. આવશ્યકતા ઊભી થાય ત્યારે રાષ્ટ્ર સેવામાં જોડાવું. 7. બંધુત્વની ભાવનાની વૃદ્ધિ કરવી. 8. સ્ત્રીઓના ગૌરવને હાનિ પહોંચાડતા વ્યવહારોનો ત્યાગ કરવો. 9. રાષ્ટ્રના સમૃદ્ધ સંવંતી સાંસ્કૃતિક વારસાનું જતન કરવું. 10. કાયદાનું પાલન કરવું. 11. કરવેરા પ્રામાણિકપણે ભરવા. 12. પર્યાવરણનું જતન કરવું. 13. બધા જીવો પ્રત્યે દયા રાખવી. 14.
જાહેર મિલકતોનું રક્ષણ કરવું. 15. હિંસાનું આચરણ ન કરવું. 16. વૈજ્ઞાનિક અભિગમ આપવાનો અપનાવો તેમજ માનવવાદ અને સંશોધન વૃત્તિ વિકસાવવા. 17. વ્યક્તિગત તેમજ સામૂહિક પુરુષાર્થના બધા જ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતા સિદ્ધ કરવાના પ્રયત્નો કરવા. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી આ ચેનલ સીડી એજ્યુકેશનને તમે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. અને તમે જે રીતે કહેલું તે પ્રમાણે સીડી એજ્યુકેશનનું યુટ્યુબ એટલે કે વોટ્સઅપની અંદર ગ્રુપ બનેલું છે, તેની લિંક છે હું આના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. જેટલા વિડીયોઝ હવે અપલોડ થશે તેની અંદર તેની લિંક અપલોડ કરવામાં આવી ગઈ હશે, તો ત્યાંથી તમે જોઈન થઈ જજો. પણ તમે એમાં જરૂરી પૂરતા જ મેસેજ પર્સનલી કરજો, કારણ કે એમાં એડમિન જ ખાલી હું છું, એટલે હું જ એની અંદર વિડીયો અથવા તો તમને લગતી જે પણ માહિતી છે તે હું મૂકી દઈશ. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.